ફાયદો ઉઠાવી શકો છો અમારા 23 ઓનલાઈન ચર્ચિસનો જે ભારતના દરેક પ્રમુખ ભાષાઓમાં ઉપલબ્ધ છે. તેના ઉપરાંત અમારી પાસે 3 વિશેષ ચર્ચ છે. એક ટીનેજર્સ માટે જેનું નામ છે તુફાની અને જ્ઞાની ટીન્સ, બાળકો માટે અમારી પાસે ઓનલાઈન ચર્ચ છે, અને ગુંગા બહેરાઓ માટે પણ એક વિશેષ ચર્ચ છે. તે ઉપરાંત તમે અમારા ઓનલાઈન ચર્ચિસને જોઈ શકો છો ઉડિયામાં, તેલુગુમાં, તમિલમાં, ગુજરાતીમાં, કન્નડામાં, તુલુમાં, ઇંગ્લિશમાં, હિન્દીમાં, છત્તીસગઢીમાં, રાઠવી બરેલીમાં, આસામીઝમાં, મરાઠીમાં, પંજાબીમાં, નેપાળીમાં, કોંકણી, મલયાલમ, સિંધી, ભોજપુરી, બેંગોલી અને માલવાનીમાં. તેનો ફાયદો ઉઠાવો અને આખા ભારતમાં પરમેશ્વરની સુવાર્તાને ફેલાવો. ગોડ બ્લેસ યુ. Sami Udara.
हालेलुया, प्रेज द लॉर्ड। स्वागत है आपका आज सुंदर दिन में। ये समय प्रार्थना का है। जहां कहीं भी आप है, अपने स्थानों पर खड़े हो सकते हैं, अपने हाथों को स्वर्ग की ओर उठाए, अपनी आंखें बंद करें और परमेश्वर की ओर अपना ध्यान लगाए। परमेश्वर की स्तुति करें, उसकी प्रशंसा करें, अपने मुंह को खोल के उसकी आराधना करें। ओ ब्रला मांग दे ब्रलो सही रे गे दला मांग दो ब्रलो शहान दला ली ब्रला मांग दे ग्रे रे गे दर बोदो ब्रो गों दल दी ब्रलो बो शहान दला ई जारा लका दल गे दल गे दल ओ ब्रलो बो सही रे ला मांग दे रे मोन दल गजी दरा और इंग दे ब्रलो शहान दल गे दर दर मांग लो ब्रो साहब इंग रे गे दर ला बहा ओ जाका लका दी गे जाका लका जी का लका रा बो ब्रले बो शहारी इंग रे गे दर के दर बदाम लो मोन दल गजी दरा ओले गे दर मांग लो ब्रलो कोन दल गजी दर के दर बदाम ओले गे दरे ले बोश हारी ग्रे ले गे दरे ले बोश हांग ले गे दरा ले ग्रे सारा कांड लो क्रोस अरी ब्रे लो बोंद ले गजी दरा ओ लाम ब्रे लो जहा ओ लाम ब्रे लो सहा ओ लाम ब्रे लो सही ले गे दली ब्रोश आंद ले गे दरे के दरम दा लो बाला मा गर बरार रो शहीर ले गे दली ब्रा आला की जोर हा आला की जोर लो कोश आखरी गे दे गे दरा मोंगला मांग देरे ले बोंद ले गजी ब्रे लो कोश आंद ले गे दरा इंग्रे ले गे दरे के दर मांग लो ब्रो लो शहा इम्रलो ब्रलो शहांके लेगे दहा आंके लेगे दहा ईगा सहा ईगा जगे गजगेरे गजगेरे ब्रलो शहा मीरले मांग लो ब्रलो कौन दे गजी दरा ईरा बरा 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 ब्रलो दले ईब्राला कजीरा ईब्राला महाजीरा ईब्राला बखाजीरा लबहा जहाज मकौन दे ईब्राला मांग दो ब्रलो दले ईब्राला मांग दो ब्रलो शी दरे के दरबदा ओला गदीगा ओला गदीगा ओला गदीगा लबहा गर मांग लो समय प्रार्थना का है। हमारा प्रार्थना का जो पहला बिंदु है, हम प्रार्थना कर रहे हैं हमारे फर्स्ट टाइमर्स के लिए और नए विश्वासियों के लिए। और वचन लिया गया है इफिसियों का पुस्तक उसका तीसरा अध्याय उसका 14 से 19 वचन। वचन कहता है, मैं इसी कारण उस पिता के सामने घुटने टेकता हूं जिससे स्वर्ग और पृथ्वी पर हर एक घराने का नाम रखा जाता है, कि वह अपनी महिमा के धन के अनुसार तुम्हें यह दान दे कि तुम उसके आत्मा से अपनी भीतरी मनुष्यत्व में सामर्थ पाकर बलवंत होते जाओ और विश्वास के द्वारा मसीह तुम्हारे हृदय में बसे कि तुम प्रेम में जड़ पकड़कर और नेव डालकर सब पवित्र लोगों के साथ भली भांति समझने की शक्ति पाओ कि उसकी चौड़ाई और लंबाई और ऊंचाई और गहराई कितनी है और मसीह के उस प्रेम को जान सको जो ज्ञान से परे है कि तुम परमेश्वर की सारी भरपूरी तक परिपूर्ण हो जाओ। हालेलुया। हम प्रार्थना करेंगे हमारे सारे फर्स्ट टाइमर्स के लिए, नए विश्वासियों के लिए, नए कन्वर्ट्स के लिए, उस इस वचन का आधार से जो वचन अभी हमने पढ़े हैं। चलिए प्रार्थना करते हैं। ब्रो सारा ला मांग तेरे लिए बहुत तरीके सी तरह मींगर ला मांग तेरे लिए बहुत शहरे के जाका ला बहाद सके रे लो ब्रा ला मांग दे ब्रो कौन दली के सी तले के इधर के दर मदाम लो कौन दला मेरे लिए बे सहा मेरे लिए मों द ली ब्रा ला मांग तेरे लिए के इधर के दर मांग ब्रो से ही मांग ब्रो से के रे बहुत शहले के लिए बहुत शहा ले के रे मुस आंक लीवा आला मांग दे ब्रो ले बहुत शहा ले ब्रा ला मांग दो लो को से इन दले के इधर आ ईर ला बहा ईर ले बेहेज मांग लो दली के सी तले के इधर के दर मांग लो मांग लो लो सी के ये वो शहा की के गोश आकी गोश आकी गोश आंग लिगी दर मोंद लिगी जी तरह मे माला कदी ब्रला मांद लमहांद लमहांद लिगे लमहांद लिगे लमहांदी ग्रोज आलिगे मेंग्रा ला मांग मेंग्रा ला बहांग ला मेंग्रा ला महांग लो बोज हा लो बोज आलिगे दर मोंद लिगी जी गजी गजी गजांग लो शहा ओ जाकाले बो जहा ओ जाकाले बो शहा ओ जाकाले बो शकी ब्रो लो कोन दलिग दे रमांग नो ब्रो नो ब्रो दर रमांग लो ब्रो रमांग नो ब्रो लबा हरे गे अरे गे दे ब्रो शहा अगले गे दलिग दर रमांग लो दले मांग लो दलिग जी दरा मांग ले गे दली ब्रो ला मांग दोरो बो सी गला बा हांग ले गे दलिग दा ओ जाकाली ब्रे ले गे जहा ओ जाब्रली के जर रमांग दो जेरे ले मोन दलिग जे जेरे ले मोन दलिग जेरे ले मोन दलिग दी ब्रो ला हासे के मो शहा हासे के मो शहा दलिग हाशे के मोन शहांक लेगे हाशे के मोन शहांक लेगे दले ब्रोन दले के दीप रला बहा ओ जाकला का रमहांक लो बो शहीद रेगे ओ जकला बहा जहा जहा
धन्यवाद परमेश्वर, धन्यवाद परमेश्वर। हाँ परमेश्वर, हम प्रार्थना करते हैं हमारे फर्स्ट टाइमर्स के लिए, नए विश्वासियों के लिए जो जिन्होंने प्रभु यीशु को अपना जीवन दिया है। हाँ परमेश्वर, विश्वास के द्वारा मसीह उनके हृदय में बस रहा है, वो प्रेम में जड़ पकड़ रहे परमेश्वर, वो प्रेम में नींव पर बना रहे प्रभु यीशु के नाम में। हाँ परमेश्वर, वो परमेश्वर के सच्चे प्रेम को जान रहे हैं। हाँ परमेश्वर, उसे समझ रहे परमेश्वर, वो ज्ञान, वो सारी परमेश्वर की सारी भरपूरिता से परिपूर्ण हो रहे प्रभु यीशु के नाम में। ओ धन्यवाद परमेश्वर, वो हमारे चर्च के स्ट्रक्चर का हिस्सा है परमेश्वर, वो एक प्रभावी पार्टनर है, वो एक सोल विनर है प्रभु यीशु के नाम में। धन्यवाद परमेश्वर, धन्यवाद, धन्यवाद। इस प्रार्थना को हम प्रभु यीशु के नाम में करते हैं, आमीन, हालेलुया। अभी भी हम प्रार्थना कर रहे हैं और इस समय हम प्रार्थना करेंगे, हम मध्यस्थता करेंगे उन लोगों के लिए जिनका उद्धार नहीं हुआ है और जो चर्च में नहीं जाते हैं। और वचन लिया गया है प्रेरितों के काम उसका 26वां अध्याय और उसका 18वां वचन, कि तू उनकी आंखें खोले कि वे अंधकार से ज्योति की ओर और शैतान के अधिकार से परमेश्वर की ओर फिरे, कि पापों की क्षमा और उन लोगों के साथ जो मुझ पर विश्वास करने से पवित्र किए गए हैं मीरास पाए। और दूसरा वचन लिया गया है दूसरा कुरिन्थियों उसका 6वां अध्याय और उसका 2वां वचन, क्योंकि वह तो कहता है कि अपनी प्रसन्नता के समय में मैंने तेरी सुन ली और उद्धार के दिन में मैंने तेरी सहायता की। देखो अभी वह प्रसन्नता का समय है और देखो अभी उद्धार का दिन है। हालेलुया। हम जुझारू रूप से आत्मा की भाषा में प्रार्थना करेंगे, उन लोगों के लिए मध्यस्थता करेंगे जिनका उद्धार नहीं हुआ, जो चर्च नहीं जाते, जिन्होंने अभी भी परमेश्वर को नहीं जाना है, कि वो सुसमाचार को ग्रहण करेंगे, उसे सुनेंगे, जैसे ही हम हर जगह उसका प्रचार करेंगे। प्रार्थना करिए कि सुसमाचार का महिमामय प्रकाश उनके हृदयों में चमक रहा है, उनको उनके पास उद्धार को लाते हुए। घोषणा करें कि एक दैवीय विजिटेशन और आयोग बन रहा है जिसके द्वारा वो सुसमाचार को सुनेंगे और ग्रहण करेंगे अपनी परिस्थिति में। चलिए प्रार्थना करते हैं। रिब्रालमांगलो लो सही दरेगे दलाबा लिब्रालमांगो दोब्रलो कोंदलिग दीप्रालमांग देरे ले बोश हांदलिगे दरा लीगा सहा लीगा सके क्रोरो शांदले ईरलमांगलो उंदलिगे दरके दरमदा ओम्रलमांग देब्रलो कोंदलिग दरबदाबलो कुन आसेके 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 किलिगे जिके किलिगे जिके किलिगे जिके किलिगे जेके के लेके जक महान कलो वो शहान दला जेके के लेके ब्रो लो शहान दले के ब्रो लो दले के दे ब्रो लो शहा मेंगर लबहा दे ग्रहा दे ग्रह के दे ब्रो दरबा ओ जाला ही जरा ओं दरा हा जी ब्रो लो वो शहा वीर लबहा ओज अलिंकले मोंदलिग दाम ब्रो लो शहे ए जकला बहा ए जकला बहा दोंकले हा दोंकले के हा दोंकलो दी ब्रो लो शे इन लेगे हा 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 जहा लेगे ब्रोजे मांदुरु जहा लेगे मांदुरु जहा लेगे गलेगे ग्रेलेगे उ जहा ले ग्रेलेगे जोहो ग्रेलेगे जोहो ग्रेलेगे जब हांगल मोंदलिग जी दरा मुदाला बहा जेम रलहा जहा जही दरा अलाह जहले अलाह जहे अलाह जीर ले मोंद शांदले मीम्रल बहाजे मीम्रल बहानजे केले बोशहा बारे हे जहाल बोसाले बोशारे बोंदली प्रल बहानदले गे ईप्रल बहानदले हे ईप्रल बहानदले गे ब्रलो शांदरा ओ हालेलुया। ओ धन्यवाद परमेश्वर, हम मध्यस्थ करते परमेश्वर उनका जिनका उद्धार नहीं हुआ परमेश्वर, जो चर्च नहीं जाते परमेश्वर, जैसी हर जगह पर सुसमाचार से मुक्त रूप से प्रचार किया जा रहा है परमेश्वर, वो उसे ना केवल सुन रहे उसे ग्रहण कर रहे परमेश्वर। हाँ परमेश्वर, हम कहते सुसमाचार का महिमामय प्रकाश उनके हृदयों में चमक रहा है परमेश्वर, उनको परमेश्वर की समझ लाते हुए, यीशु मसीह का ज्ञान लाते हुए परमेश्वर। ओ धन्यवाद, धन्यवाद, धन्यवाद। इस प्रार्थना को हम प्रभु यीशु के महान नाम में करते हैं, आमीन, हालेलुया। और आज का हमारा प्रार्थना का आखिरी बिंदु है 1 तिमोथियुस का 2वां अध्याय और 14वां वचन, वह चाहता है कि सब मनुष्यों का उद्धार हो जाए और वे सत्य को भली भांति पहचान ले। हम प्रार्थना करेंगे उन परिवारों के लिए, हमारे मित्रों के लिए, हमारे पड़ोसियों के लिए जिनका उद्धार नहीं हुआ है, कि वो उद्धार को ग्रहण करेंगे और वो सत्य की पहचान में आएंगे। प्रार्थना करें कि प्रभु यीशु उनके जीवन का उद्धार करता और प्रभु हो रहा है। आइए प्रार्थना करें।
Ale ale le bonda li gibro logosa ankle logosa haleke logonsa ankle ge logozimbra la manga dibra la manga dere le bonda li gzidra o zakala ha o zakala ha o zakala ka grulo jehibro lo hondala imbra la manga logosa halige dera o hallelujah o dhanyavad parmeshwar hum kehte hamare padosi hamare parivar ke log parmeshwar hamare mitra parmeshwar jinka udhar nahi hua parmeshwar hum kehte aaj hi उद्धार उन तक पहुंच रहा है प्रभु यीशु के नाम में। हाँ प्रभु यीशु उनके जीवन का प्रभु स्वामी बन रहा है परमेश्वर, उस सत्य के प्रकाश में आ रहे परमेश्वर, आज ही हो रहा है ये काम प्रभु यीशु के नाम में। धन्यवाद परमेश्वर इस सुसमाचार की सामर्थ को उन तक पहुंचाने के लिए। ओ धन्यवाद परमेश्वर, धन्यवाद धन्यवाद धन्यवाद। इन सारी प्रार्थनाओं को हम प्रभु यीशु के महान नाम में करते हैं, आमीन। हालेलुया, प्रेज लॉर्ड, आप सभी का स्वागत है हमारे विशेष रविवार की सभा में। और ये समय है वास्तविकता संग्रह का। वास्तविकता संग्रह आपको तैयार करती है दिन के लिए और दिन को तैयार करती है आपके लिए। आज दिन रविवार, दिनांक 18 जून 2023 और आज के हमारे संदेश का शीर्षक है परमेश्वर का आत्मिक बादल। हालेलुया, हमारा आरंभिक वचन लिया गया है नहेमिया अध्याय 9:12 से, जो कहता है, फिर तूने दिन को बादल के खंभे में होकर और रात को आग के खंभे में होकर उनकी अगुवाई की कि जिस मार्ग पर उन्हें चलना था उसमें उनको उजियाला मिले। हालेलुया, हमारा आरंभिक वचन याद दिलाता है कि इसराइल के बच्चों के साथ क्या हुआ जैसे ही उन्होंने मिस्र से बाहर यात्रा की। निर्गमन अध्याय 13:21-22 में बाइबल हमें बताती है कि 40 वर्ष तक वे जंगल में अपने वातावरण को लिए फिरते रहे। नहेमिया ने भी आशीष के इस वातावरण का उल्लेख किया जिसमें इसराइल के बच्चे जिए थे। नहेमिया अध्याय 9:20-21 एमएजी अनुवाद कहता है, 40 वर्ष तक तू जंगल में उनका ऐसा पालन पोषण करता रहा कि उनको कुछ घटी न हुई, न तो उनके वस्त्र पुराने हुए और न उनके पाँव में सूजन हुई। हालेलुया, परमेश्वर बदला नहीं है। पिता की प्रेमी दयालुता इसराइल के बच्चों के साथ ही समाप्त नहीं हुई, आज हमारे साथ यह और भी बेहतर है। हालेलुया, जब आप नए जन्मे थे तब आप परमेश्वर की महिमा में जन्मे थे, अर्थात परमेश्वर के आत्मिक बादल में जन्मे। वह है पवित्र आत्मा, आप उसकी उपस्थिति में रहते हैं आनंद आशीष और महिमा के एक दैवीय वातावरण में, जहां पर वह आपको अस्तित्व में बनाए रखता है और पोषित रखता है, परिस्थितियों से पूरी तरह से स्वतंत्र, आप पूरी तरह से विश्राम में हैं। हालेलुया, प्रेज लॉर्ड। जो लोग आशीष के वातावरण के बाहर जीते हैं वही है जो निराशा, गुस्सा, उदासी और असुविधा का सामना करते हैं, अर्थात हमेशा अंदर से उत्तेजित, क्योंकि कुछ भी सही से होता हुआ दिखाई नहीं देता है। लेकिन मसीह में, जो कि दैवीय वातावरण है जिसमें आप जन्मे थे, आपका आनंद संतोष उमड़ता है। हालेलुया, आप में आपके साथ और आपके विषय में उसकी उपस्थिति परेशान विश्व में आपको प्रेम का एक मरुज्ञान बनाता है। हमेशा इसे याद रखो, हो सकता है कि हर जगह गड़बड़ी और अव्यवस्था हो लेकिन उसमें आप शांति और सुरक्षा में हैं। हालेलुया, प्रेज लॉर्ड। यह समय है प्रार्थना का, आप जहाँ कहीं पे भी हैं अपने पवित्र हाथों को उठाकर मेरे साथ ये प्रार्थना कर सकते हैं। बोलिए, प्यारे पिता, मुझ में, मेरे साथ और मेरे विषय में आपकी उपस्थिति मुझे परेशान विश्व में प्रेम और अनुग्रह का एक मरुज्ञान बनाती है। मैं ऊपर से जन्मा हूँ, मैं यहाँ पृथ्वी पर स्वर्गीय जीवन जीता हूँ। आपके दैवीय प्रेम के द्वारा पोषित होकर और आपके दयालुता, महिमा और सत्यनिष्ठा में लिपटे हुए। हालेलुया, प्रेज लॉर्ड। आप अतिरिक्त अध्ययन में पढ़ सकते हैं निर्गमन अध्याय 13:21-22 और निर्गमन अध्याय 14:19-20। आप एक वर्षीय बाइबल अध्ययन योजना में पढ़ सकते हैं प्रेरितों के काम अध्याय 7:54-8:8 तक और दूसरा इतिहास अध्याय 31-32 तक। हालेलुया,
आप 2 वर्षीय बाइबल अध्ययन योजना में पढ़ सकते हैं लूका अध्याय 2:8-20 और व्यवस्था विवरण अध्याय 16। यह समय गवाही का हम जोरदार ताली बजाकर स्वागत करेंगे हमारे गवाह का। प्रेज द लॉर्ड। मेरा नाम सिस्टर मनीषा है और मैं थाने चर्च से हूँ। मैं अपनी सेल की गवाही देना चाहती हूँ। उससे पहले मैं अपने परमेश्वर का और परमेश्वर के जन है जो पास्टर क्रिस है और अपने पास्टर आइजैक को मैं धन्यवाद देना चाहती हूँ। मेरे सेल की गवाही आपसे बताना चाहती हूँ। मेरे सेल में जो सिस्टर अरुणा है उनका लड़का है निकुल, जो बुद्धि से थोड़ा सा उसे थोड़ी सी दिक्कत थी। वो हॉस्पिटल में गए थे ये शनिवार के दिन ही, और जैसे वो रिटर्न आ रहे थे ब्रदर निकुल है जो है दूसरे बस में चले गए। दूसरे बस में जाने की वजह से इनको मम्मी को पता ही नहीं कि ये कौन से बस में चला गया। ये पूरे थाने शहर में ढूंढ रही थी और उन्होंने पुलिस कंप्लेन भी की, कहीं पे भी नहीं मिला। शनिवार के दिन मैं क्वायर में थी, उन्होंने मुझे कॉल किया कि सिस्टर मेरा जो बच्चा है निकुल है वो नहीं मिल रहा है और मैं ढूंढ रही हूँ। मैंने पुलिस कंप्लेन भी की और वो मम्मी की हालत इतनी बुरी थी कि वो रास्ते में चक्कर आकर गिर चुकी थी। उनके हाथों में भी बहुत सारे जो गिरने चक्कर आने की वजह से उनके हाथों में भी लगा है। तो रो रो के मुझे कॉल की कि मिल नहीं रहा है, मैं पुलिस कंप्लेंट कर चुकी हूँ। तो मैंने कहा सिस्टर आपको टेंशन लेने की ज़रूरत नहीं है, हम प्रार्थना करेंगे, विश्वास करो। मुझे जो कॉल आया था वो 7:30 को आया था। मैंने प्रार्थना की 7:30 को, जो मैंने प्रार्थना शुरू की और मैं परमेश्वर से कहा परमेश्वर जो जहाँ कहीं भी है वो सुरक्षित है, उसमें परमेश्वर की बुद्धि और समझ आ चुकी है। मैंने ऐसे प्रार्थना की, घोषणा की और मैंने परमेश्वर से कहा परमेश्वर ये जो 8 बजे से पहले मुझे कॉल आ रहा है इनकी मम्मी का कि वो सुरक्षित घर आ चुका है। वैसे ही हुआ, 8 बजने को सिर्फ 2 मिनट कम थे उनकी मम्मी का कॉल आ चुका था मुझे कि सिस्टर मेरा लड़का सुरक्षित घर आ चुका है और वो भी ऑटो पकड़ के खुद से घर आ चुका है। और वो लड़का ऐसे मम्मी को पूछ रहा था, माँ क्यों, क्या हुआ, आप क्यों रो रही थी। वो मम्मी इतनी खुश हो गई कि मेरा बच्चा इतने घंटे के बाद सुरक्षित घर पे आ चुका था, उसकी जो बुद्धि है ऐसे काम करने लगी है। तो इस बहुत बड़ी गवाही के लिए ये मैं और उनकी मम्मी परमेश्वर को पूरा आदर और महिमा देना चाहती हूँ। थैंक यू एंड गॉड ब्लेस यू। मत सोचिएगा कि आपने कोई गलती कर दी या आपने कुछ इतना बड़ा काम कर दिया कि परमेश्वर का प्रेम आपके लिए खत्म हो गया, और कभी मत होने दीजिएगा कि आप अपने आप को बेकार समझें। जब आप 24 घंटे प्रेम में चल रहे हो तो आप 24 घंटे किस में चल रहे हो, परमेश्वर की भरपूरी में। प्रेज द लॉर्ड, हालेलुया। अगर आपको उद्धार में चलना है तो आपको प्रेम करना पड़ेगा। प्रेज द लॉर्ड। तो प्रेम केवल मुंह का नहीं, प्रेम में आप एक कदम उठाते हो। जैसे परमेश्वर ने जब हमसे प्रेम किया तो उसने कुछ किया। जो सम्मान परमेश्वर ने यीशु मसीह को दिया, जो मौका परमेश्वर ने यीशु मसीह को दिया, वही मौका उसने मुझे और आपको दिया है। हालेलुया। उसने हमें उसके पास बुला लिया। हालेलुया। उसने हमारा उसके बीच का जो संबंध टूट गया था उसको क्या कर दिया, जोड़ दिया। ग्लो वे किसकी वजह से, प्रेम की वजह से। हालेलुया। मैं आदेश देता हूँ बीमारी को उनके शरीरों से जाने का यीशु मसीह के नाम। मैं उन अशुद्ध आत्माओं को, उन दुर्बलता की आत्माओं को, उन बीमारी फैलाने वाली आत्माओं को आदेश देता हूँ उनके शरीरों से जाने का और वापस नहीं आने का यीशु मसीह के नाम। कितना ऊंचा है आपका नाम, कितना
તમારા હાથ ઉઠાવીને તેની સ્તુતિ કરો, તેની આરાધના. પ્રભુ તમે મહાન છો, પ્રભુ તમે મહાન છો, તમારા જેવું કોઈ નથી. આખું વિશ્વ તમારું છે, વિશ્વના દરેક દેશ તમારા છે. પ્રભુ અમે સગળા તમારા હાથોની રચના છીએ. ધન્યવાદ એ પ્રેમ માટે, ધન્યવાદ તમારા આત્મા માટે, ધન્યવાદ તમારા લખેલા વચનો માટે. પ્રભુ ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ તમારી દીનતા માટે કે તમે પ્રભુ થઈને પણ અમારે માટે જીવ આપ્યો. તમે
જે મરેલાને જીવતા કરી શકો છો. તમે અમારી માટે મનુષ્યોથી માર ખાધો, એ મનુષ્યોથી જેમને તમે બનાવ્યા હતા, એ મનુષ્ય જે તમારા દાસ હતા, ધન્યવાદ. આ વિજયનું જીવન અમને આપવા માટે અમે આભારી છે પ્રભુ, અમારા હૃદયના ઊંડાણથી ધન્યવાદ આપીએ છીએ. ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ. એ સમયને માટે આભાર જે તમે અમને આપ્યો છે કે અમે તમારા વચનો દ્વારા શીખીએ અને આગળ વધીએ. આ પ્રભુ અમે કહીએ છીએ, તમારા હૃદય, અમારા મસ્તિષ્ક, અમારા આત્મા ખુલ્લા છે તમારા વચનોથી ગ્રહણ કરવા માટે, પ્રેમ, આનંદ, આશા અને વિશ્વાસ સાથે ધન્યવાદ આપીએ છીએ. અને આ પ્રાર્થનાને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં માંગીએ છીએ. આમીન. બોલી શકો છો આમીન? પ્લીઝ તમે બેસી શકો છો, તમે બેસી શકો છો. બોલી શકો છો મહિમા? મેં કહું જોરથી બોલવા માટે, તમે બોલી રહ્યા છો, બોલો મહિમા. પડોશીનું સ્વાગત કરી શકો છો સ્માઈલ સાથે, કહો સ્વાગત છે તમારું જૂન કા મહિનામાં. પ્રેઝ ધ લોર્ડ, હાલેલુયા. અને મને વિશ્વાસ છે કે તમે એ મહિમામય જીવનને જીવી રહ્યા છો જેને જીવવા માટે તમે નવો જન્મ પામ્યા હતા. પ્રેઝ ધ લોર્ડ, હાલેલુયા. બોલી શકો છો હું એક મહિમામય જીવન જીવવા માટે જન્મ્યો છું. ખુશ થઈને બોલો, સારી વસ્તુ બોલી રહ્યા છો. બોલો હું એક મહિમામય જીવન જીવવા માટે જન્મ્યો છું. ઘણા લોકોને નથી લાગતું કે તેઓ સારી વસ્તુને લાયક છે. તેમને એવું લાગે તેઓ ગરીબ પરિવારમાં પેદા થયા, ભણેલા ગણેલા નથી, અને કદી પણ તેમણે પોતાને કદી સિરિયસલી ના લીધા. પરમેશ્વરે આપણને ઘણા ગંભીરતાથી લીધા, પરમેશ્વરે આપણને ઘણા ગંભીરતાથી લીધા. તેણે આપણને એટલા મૂલ્યવાન સમજ્યા કે તેણે પોતાનું જીવન આપણી માટે આપ્યું. પ્રેઝ ધ લોર્ડ. આ ઘણું જરૂરી છે. અને જો તેણે જીવન આપ્યું છે તો આપણે આ મહિમામય જીવન માટે બોલાવવામાં આવ્યા છે. પ્રેઝ ધ લોર્ડ. બોલો હું મહિમામય જીવન માટે બોલાવવામાં આવ્યો છું. હોઈ શકે કે તમારો અનુભવ એવો ન હોય, એ જ કારણ છે કે તમારે નવી જાણકારી જોઈએ. ધ્યાન રાખો કે તમારો અનુભવ તમારી જાણકારીના હિસાબે છે. જ્યારે તમે શરૂઆત કરો છો તો હોઈ શકે છે કે તમારા અનુભવ તમારા કંટ્રોલમાં ન હોય, પણ જેમ જેમ તમે તમારા જીવનમાં આગળ વધો છો તમારા અનુભવ તમારી જાણકારીના હિસાબે બદલાતા જાય છે. જો તમારી પાસે સાચી જાણકારી છે તો તમારા અનુભવ પણ સાચા હશે. કદી પણ અનુભવ ડિસાઇડ નહીં કરે કે જે આપણે જીવી રહ્યા છે એ સત્ય છે. હંમેશા ધ્યાન રાખો, ઘણા લોકો આ ભૂલ કરી દે છે. તેમના અનુભવ ખરાબ હોય છે, તેમને લાગે છે કે સત્ય પણ ખરાબ છે. નહીં, જાણકારી જેમ જેમ તમારી પાસે બદલાતી જશે, જેમ જેમ તમે પોતાની જાણકારીને વધારતા જશો, એવી રીતે તમારી પાસે પણ તમારા અનુભવોને બદલવાની સામર્થ્ય હશે. પ્રેઝ ધ લોર્ડ, હાલેલુયા. અને એ જ કારણ છે કે બાઇબલ કહે છે પરમેશ્વરના વચનોનું જ્ઞાન ઘણું જરૂરી છે. જ્યારે તમે વચનો નથી જાણતા તો તમે ઘણું બધું ખોઈ દો છો. જ્યારે તમે વચનો નથી જાણતા તો તમે ઘણું કરીને ખોઈ દો છો. જો તમે સ્કૂલ નથી ગયા તો પણ તમે સફળ થઈ શકો છો જો તમે વચનોને જાણો. હું નથી કહેતો કે સ્કૂલ ના જાઓ, પણ જો કોઈ કારણથી તમે સ્કૂલ નથી ગયા અને તમને લાગતું હતું કે ઓ કેમ કે હું સ્કૂલ નથી ગયો, હું આગળ નથી વધી શકતો, ઓકે, તમારી પાસે હજુ પણ એક તક છે. આ વચનને તમારી અંદર લઈ લો, કેમ કે વચન એ છે જે તમારી પાસે જાણકારી લાવશે જેની તમારે જરૂરત છે જીવનમાં આગળ વધવા માટે. પ્રેઝ ધ લોર્ડ, હાલેલુયા. આપણો ટોપિક ચાલી રહ્યો છે કે પરમેશ્વર ઈચ્છે છે કે આપણે એ અનુભવ કરીએ જે પ્રભુ ઈસુએ અનુભવ કર્યો. પ્રેઝ ધ લોર્ડ. પડોશી લોકો, આપણે એ અનુભવ કરવાનો છે જે પ્રભુ ઈસુએ અનુભવ કર્યો. આપણે એ દેખાડવાનું છે જે પ્રભુ ઈસુએ દેખાડ્યું. જો આ બે વસ્તુ તમારા જીવનનો ઉદ્દેશ નથી તો મેં તમને પહેલાં પણ કહ્યું હતું, ખ્રિસ્તી થવાનો કોઈ ફાયદો નથી. બેટર છે કે તમે કોઈ બીજી જગ્યાએ જઈને ઘંટી વગાડો, તમે ધર્મમાં રહેશો તો સારું છે. કેમ કે ખ્રિસ્તીપણામાં આ જ બે વસ્તુ છે જે તમારો ઉદ્દેશ હોવો જોઈએ. ખ્રિસ્તમાં તમારો ઉદ્દેશ
संघर्ष करीने जीवता जेम तेम करीने स्वर्ग में पहुंचू न होवो जोईए। प्रेज लॉर्ड, हालेलुया। परमेश्वरे पोतानो जीव एटला माटे न आप्यो कि ईसु ख्रिस्त नुं चर्च गरीब थई जाए, लाचार बनी जाए, बिचारू बनी जाए अने कमजोर बनी जाए। ईसु ख्रिस्ते पोतानो जीव एटला माटे आप्यो, ईसु ख्रिस्त मरीने એટલા માટે જીવતા થયા, ઈસુ ખ્રિસ્તે તેનો સગળો અધિકાર આપણને આપ્યો જેથી તેનો ચર્ચ એક જયવંત ચર્ચ બની જાય। પ્રેઝ લોર્ડ, એક વિજય ચર્ચ હોય, હાલેલુયા। અને ચર્ચ કોણ છે? તમે, ચર્ચ બિલ્ડિંગ નથી, ચર્ચ તમે છો। તો તમારે તમારું મન બનાવવાનું છે કે હું વિજય થઈને દેખાડવાનો છું, કેમ કે તમે પહેલેથી વિજયી છો। પ્રેઝ લોર્ડ, તો આપણે વાતચીત શરૂ કરી। શું કરવાનું છે? એ અનુભવ કરવાનો છે જે પ્રભુ ઈસુ અનુભવ કર્યો, એ દેખાડવાનું છે જે પ્રભુ ઈસુ ખ્રિસ્તે દેખાડ્યો। અને હવે તમને ચાર પોઈન્ટ કયા? પહેલું કહ્યું કે મસીહ તમારામાં, શું કહ્યું? ખ્રિસ્ત તમારામાં। જો તમે ખોજી લેશો કે તમારી અંદર ખ્રિસ્ત છે, તમારું જીવન બદલાઈ જશે। ઘણા લોકોને જો એ ખોજવાનું બાકી છે કે તેમની અંદર શું છે, ઘણા લોકો માંગી તો રહ્યા છે પણ જે મુફ્તમાં આપવામાં આવ્યું છે તેને જાણી નથી રહ્યા। તો તમારે એને જાણવાનું છે જે પરમેશ્વરે તમને પહેલેથી આપી દીધું છે। હમણાં જ આપણે ઘોષણાઓ કરી રહ્યા હતા કે અમે કહ્યું જે કંઈ જીવન અને ભક્તિથી સંબંધ રાખે છે એ સગળું પરમેશ્વરે આપણને આપી દીધું છે। એ સગળું, કંઈ પણ નહીં, સગળું। પણ પ્રશ્ન એ છે, શું તમે જાણો છો? તો આપણે તમને કહ્યું કે ઓ, જો તમે ખોજી લેશો કે ખ્રિસ્ત તમારામાં છે તો તમારું જીવન બદલાઈ જશે। પ્રેઝ લોર્ડ, આ એ વસ્તુ હતી જે કદાચ 20 વર્ષ પહેલાં મેં ખોજી લીધી હતી। મને ખ્યાલ આવી ગયો તો ખ્રિસ્ત તમારામાં છે, એ જ કારણ હતું કે મારી અંદર હિંમત એ બધું કરવા માટે જે હું કરી શક્યો। ઘણા ઓછા લોકો હોય છે જે આટલું જલ્દી શોધી લે છે, પરમેશ્વર મારી સહાયતા કરી હું ખોજી શક્યો। જ્યાં મેં કહ્યું કે હું નોકરી વગર જીવી શકું છું, હું સહાયતા વગર જીવી શકું છું। પ્રેઝ ધ લોર્ડ, કેમ કે મને સમજમાં આવી ગયું હતું કે મારી અંદર શું છે, મારે બહારથી કંઈ નથી જોતું, જે મારી અંદર છે એ પૂરતું છે। હાલેલુયા, તમે કહ્યું ખ્રિસ્ત તમારામાં, શું કહ્યું? અને ખ્રિસ્ત તમારામાં છે એનો અર્થ શું છે? સૌથી પહેલાં મેં કહ્યું અનંત જીવન, કેટલા લોકોને યાદ છે? અનંત જીવન, કહો અનંત જીવન મારી અંદર છે, બોલો અનંત જીવન મારી અંદર છે, અનંત જીવન મારી અંદર છે। તમે કહો અનંત જીવન મારી અંદર કેવી રીતે છે? કેમ કે તમે પ્રભુ ઈસુ ખ્રિસ્તને જાણો છો। જે કોઈ પ્રભુ ઈસુ ખ્રિસ્તને જાણી લે છે પ્રભુના રૂપમાં અને સ્વામીના રૂપમાં તેની અંદર અનંત જીવન આવી જાય છે। અનંત જીવન એ જ છે કે તમે કોને જાણી લો? પરમેશ્વરને જાણી લો। સાયન્સને આ નથી ખબર, તો સાયન્સ એક જીવનને શોધવાનો પ્રયત્ન કરી રહ્યો છે જ્યાં પરમેશ્વર વગર તેઓ સતત જીવી શકે છે, પણ એ અનંત જીવન નથી હોય। બાઇબલ કહે છે અનંત જીવન શું છે? પ્રભુ ઈસુ ખ્રિસ્તને પ્રભુના રૂપમાં જાણવા। તો ધન્ય છો તમે જો તમે પ્રભુ ઈસુ ખ્રિસ્તને પ્રભુના રૂપમાં જાણી લીધા છે। ઘણા લોકો હજુ સુધી જાણ્યા નથી, ઘણા લોકો માટે તે ઘણા બધા પ્રભુઓમાં એક છે, પણ અનંત જીવન એમની માટે છે જેમણે જાણી લીધું છે કે પ્રભુ ઈસુ એકમાત્ર પ્રભુ છે। બોલો, પ્રભુ ઈસુ એકમાત્ર પ્રભુ છે। તો કહો અનંત જીવન, અનંત જીવન। તો સારી વસ્તુઓ થવાનો રાહ ના જુઓ। પ્રેઝ લોર્ડ, પડોશીને કહો સારી વસ્તુ થવાની રાહ ના જુઓ। ઘણા લોકો સવારે ઉઠે કહે છે કે ઓ, મારી સાથે આજે કંઈ સારું થાય, મેં આજ સુધી એની ઈચ્છા નથી કરી કે મારી સાથે કંઈ સારું થાય। તમે કહેશો, તમે એવી ઈચ્છા કરી કે મારી સાથે ખરાબ થાય? નહીં, મેં એ પણ નથી કર્યું કે મારી સાથે ખરાબ। તમે કહેશો મેં શું કર્યું? બાઇબલ કહે છે કે ભલો મનુષ્ય મનના ભલા ભંડારથી ભલી વસ્તુઓ નીકાળે છે। હું રાહ નથી જોતો કે સારી વસ્તુઓ મારી સાથે થાય, હું મારી અંદરથી સારી વસ્તુઓ નીકાળીને મારા દિવસને સારો બનાવી શકું છું। પ્રેઝ લોર્ડ, હાલેલુયા। સાંભળી રહ્યા છો તમે? તો તમે દુનિયાની જેમ ન બની જાઓ જ્યાં તમે કહો છો ઓ પ્રભુ આજનો દિવસ સારો થાય, હજુ સુધી તમને ખ્રિસ્તીપણું નથી ખબર, હજુ સુધી તમને ખ્રિસ્તીપણું નથી ખબર। જો તમે હજુ પ્રાર્થના કરી રહ્યા છો કે પ્રભુ આજનો દિવસ સારો જાય, આ પ્રાર્થના દરેક વ્યક્તિ કરે છે। તમારે પ્રભુએ નથી કહ્યું કે તમે આ પ્રાર્થના કરો કે આજનો દિવસ સારો જાય। પ્રભુ શું કહી રહ્યો છે કે એક ભલો મનુષ્ય તેના મનના ભલા ભંડારમાં કેવળ ભલી વસ્તુઓ નીકાળે છે। એ જ કારણ છે કે જ્યાં તમે રેપસોડી વાંચો છો, અમે તમને કહીએ છીએ કે રેપસોડી તૈયાર કરે છે દિવસને તમારી માટે અને તમને તૈયાર કરે દિવસ માટે, કેમ કે એ શબ્દોને સમજીને, એ શબ્દોને બોલીને તમે તમારા દિવસને સાચી દિશા આપી શકો છો। પ્રેઝ લોર્ડ, હાલેલુયા। પરમેશ્વર પોતાની સાથે સારું થવાની આશા નથી કરતો। બાઇબલ કહે છે આપણને કે શરૂઆતમાં પરમેશ્વરે સૃષ્ટિની રચના કરી। સૃષ્ટિ શું હતી? બેડોળ હતી અને સુમસાન હતી। પરમેશ્વરને સારું થવાનો રાહ નહોતો જોતો, પરમેશ્વર વસ્તુને સારી બનાવી રહ્યો હતો। પ્રેઝ લોર્ડ, પડોશીને કહો સારું થવાની રાહ ના જુઓ, સારી વસ્તુઓ બનાવો,
ખુશ તેને બોલો કે સારી વસ્તુ તમારી રાહ ના જુઓ. અચ્છા શું સારું છે? સારી વસ્તુઓની તમારી રાહ જોવી કે સારી વસ્તુઓ બનાવવાની તાકાત હોવી? વિચાર કરીને જુઓ. આ એ તાકાત છે તમારી. દુનિયા પાસે આ તાકાત નથી. દુનિયા કેવળ આશા કરી રહી છે કે આજનો દિવસ સારો જાય. હે પ્રભુ, આજનો દિવસ સારો જાય. પણ વિચાર કરો, આપણને શું આપવામાં આવે? આપણે આપણા દિવસને સારો બનાવી શકીએ. આપણે આપણા દિવસને સારો બનાવી શકીએ છીએ. એ તાકાત આપણને આપવામાં આવી છે. વિચાર કરીને જુઓ. બાઇબલ કહે છે કે ભલો મનુષ્ય પોતાના મનના ભલા ભંડારમાંથી કેવળ ભળી વસ્તુઓ નીકાળે છે. કેમ કે તમારી અંદર અનંત જીવન છે, તમારી અંદર ભલી વસ્તુઓ છે. પ્રેઝ ધ લોર્ડ. સાંભળી રહ્યા છો તમે? એ જ કારણ છે કે તમારે આ વસ્તુઓ જાણવાની જરૂર છે કે તમારી અંદર શું છે. જો તમારી અંદર અનંત જીવન છે તો તમારી અંદર ભલી વસ્તુઓ છે, અને તમે આ ભલી વસ્તુઓને બહાર નીકાળી શકો છો. તો એ રાહ ના જુઓ કે દુનિયાની જેમ કે તમારો દિવસ સારો જાય. તમારી અંદરથી ભલી વસ્તુઓ નીકાળો. કેવી રીતે નીકાળો? બોલીને. પ્રેઝ ધ લોર્ડ, હાલેલુયા. એ જ કારણ છે કે જે ઘોષણાઓ આપણે કરીએ છીએ તમારે માટે ઘણી જરૂરી, તમે તેને હલકામાં નથી લઈ શકતા. એ જ ઘોષણાઓ દ્વારા તમારી અંદરથી સારી વસ્તુઓ નીકાળો છો. અંતમાં જ્યારે પિત્તર અને તેના બાકીના શિષ્યો માછલી ન પકડી શક્યા, આખી રાત મહેનત કરીને ઈસુ ખ્રિસ્તે માછલી ક્યાંથી લાવ્યો? બોલીને. તેઓ આખી રાત મહેનત કરીને કંઈ પણ પકડી ન શક્યા. અને આ લોકો શું હતા? માછીમાર હતા. તેમનો કુટુંબી ધંધો હતો માછલીઓ પકડવાનો. પ્રેઝ ધ લોર્ડ. કદાચ તેમના દાદા પરદાદા પણ માછલીઓ પકડી રહ્યા હતા. તેમનો કુટુંબનો ધંધો હતો માછલીઓ પકડવો. એક ખાનદાની માછલી પકડવાને તમે કહો તે રાતભર માછલી પકડી છે, અને તમે કહો કે હું તને કહું કેવી રીતે પકડવાની, તેનું માથું પીટી રહ્યો છે. આ ભલો પાગલ માણસ આવ્યો છે. તેને ખ્યાલ પણ છે માછલીઓ રાતભરમાં ભાગી ગઈ હશે. જાળ નાખો અને ત્યાં શું આવી ગઈ? માછલીઓ. ઈસુ ખ્રિસ્તે સારી વસ્તુઓ પોતાની અંદરથી નીકાળી. તો ધર્મમાં ના રહો કે મારી સાથે કંઈક સારું થઈ જાય. જો તમે સારું થવાની રાહ જોઈ રહ્યા છો, મારી પાસે તમારી પાસે માટે ખબર છે સારું કદી નહીં થાય. હા, કદાચ સારી ખબર નથી, પણ તેનાથી સારી બેટર ખબર શું છે? તમે સારું કરી શકો છો. પ્રેઝ લોર્ડ. આ શું સમાચાર છે, બરાબર છે? હું તમને ફરી કહું છું, ઘણા લોકો વિચારે છે હું તો સારું થવાની રાહ જોઈ રહ્યો હતો, હું તો પ્રાર્થના કરી રહ્યો હતો બધું સારું થઈ જાય, બધું ભલું થઈ જાય. બધું ભલું કેમ ન થયું? કેમ કે પરમેશ્વરે તમને બધું સારું થવા માટે પ્રાર્થના કરવા નથી કહ્યું. તેણે કહ્યું છે કે તમારા મનના ભલા ભંડારમાંથી સારી વસ્તુઓ નીકાળો, નહીં કે સારી વસ્તુઓ થવા માટે પ્રાર્થના કરો. પ્રેઝ ધ લોર્ડ, હાલેલુયા. કેટલા લોકો છે મારી સાથે? જો તમે કોઈ યાત્રા પર જઈ રહ્યા છો, તમારી પાસે બે ઓપ્શન છે. એક છે કે તમે યાત્રામાં પ્રાર્થના કરો અને પૈસા આવતા જાય, અને બીજું છે કે તમે યાત્રા શરૂ કરતા પહેલા પૈસા લઈને જાઓ. કયો ઓપ્શન સારો છે? પહેલા વાળું. જો ત્યારે તમે દિવસને સારો કરી શકો છો, તો આશા શું કામ કરવાની કે દિવસ સારો થઈ જાય? પ્રેઝ લોર્ડ. તમે દિવસને સારો બનાવી દો. તમે દિવસને સારો બનાવી દો. આના જેમ છે કે તમારે ઘર બનાવવાનું છે. જો તમારે મજબૂત ઘર જોઈએ છે, તો શું લઈ આવો? મજબૂત ઇન્ગ્રેડિયન્ટ્સ. જો તમારી પાસે રીતિ સારી છે, જો તમારી પાસે સિમેન્ટ સારો છે, જો તમારી પાસે ઈંટ સારો છે, જો તમારી પાસે કારીગર સારો છે, તો ઘર પણ કેવું હશે? તમારે કોઈ આશા કરવાની જરૂર નથી. તો ઘણી વાર જે વસ્તુઓની આપણે આશા કરીએ છીએ, એ વસ્તુઓને આપણે જાતે બનાવી શકીએ છીએ. જ્યારે આપણે વસ્તુઓની આશા કરીએ છીએ, ઘણી વાર આપણી આશા ખોટી વસ્તુ ઉપર ટેકાયેલી હોય છે. જે આપણે આશા કરી છીએ, આશાનો બેઝ શું છે? કાલે આપણે તમારું રિઝલ્ટ આવવાનું છે, અને આજે રાતે આશા કરી રહ્યો છું કાશ હું પાસ થઈ. કે મેં કહ્યું કે આ આશા ખોટી છે, કેમ કે તમને ખબર છે તમે પાસ થવાના છો કે નથી, જે તમે કોપીમાં લખીને આવ્યા છો તેના બેસ ઉપર. પછી તમે કહો છો મારી આશા પૂરી ન થઈ. મેં કહ્યું તમે આશા ખોટી રાખી. તમને ખ્યાલ હોવો જોઈએ કે તમે કોપીમાં શું લખીને આવ્યા છો. તો જે આશા તમે કરી રહ્યા છો, તો તેને સબસ્ટન્સ આપો. પ્રેઝ લોર્ડ. શું આપો? તેને સબસ્ટન્સ, તેને આધાર આપો. તમે બોલી દીધું છે તો હવે તમે આશા રાખી શકો છો કે મારો દિવસ સારો જશે. પ્રેઝ લોર્ડ, હાલેલુયા. પણ જો તમે બોલ્યા જ નથી અને તમે આશા રાખો છો કે દિવસ સારો જશે, તમારી આશા કોઈ વસ્તુ સાથે જોડાયેલી નથી. આ શું છે? હવામાં બનેલો મહેલ જેની નીચે કોઈ નીવ નથી. કોઈ નીવ નથી. તમે ખુરશીમાં બેઠા છો, તમે આવો ખુરશી જુઓ, તમારો પગ ના દેખાય. મને નથી ખબર કોણ બેસવાનું છે ખુરશી ઉપર. તમે જુઓ તેના કોઈ પાયા નથી. તમને લાગશે કે હું ઊભો રહું એ સારું છે. ઘણા લોકો કહે છે દિવસ સારો થઈ જાય. હું કહું છું એ દિવસ સારો થઈ જાય એનો પાયો શું છે? એ પાયા શું છે? તમારા મોંથી બોલાયેલા શબ્દ. પ્રેઝ લોર્ડ.
हालेलुया। બીજું તમે તમને કહ્યું રાઇટનેસનેસ એટ વર્ક ઇન યુ, ખ્રિસ્ત તમારામાં છે એનો અર્થ શું છે? પહેલું તો છે કે તમારામાં આનંદ જીવન છે, બીજું છે કે પરમેશ્વરની સત્યનિષ્ઠા તમારી અંદર. ધીસ ઇઝ હ્યુજ. આ એટલું મોટું છે કે મેં તમને ઘણી વાર કહ્યું છે આને શીખવવા માટે એક વર્ષ લાગી શકે છે. ખબર નહીં 10 મિનિટમાં અમે તમને કેવી રીતે શીખવીએ. એટલા માટે અમે તમને કહીએ જે ચર્ચમાં તમે શીખો છો એ કેવળ આઉટલાઇન છે. આઉટલાઇન મેઇન સબ્જેક્ટ તમારે પોતે શીખવાનો છે ઘરે જઈને. અમે કેવળ ચર્ચમાં તમે આઉટલાઇન આપી શકીએ છીએ. કદી પણ અમારી માટે એટલો સમય નહીં હોય કે આખું બાઇબલ તમને સમજાવી શકીએ. અમને એક સ્ક્રિપ્ચર સમજવામાં 4-4 કલાક લાગી જાય છે. અમે તમને 1 કલાકમાં શું સમજાવી શકીએ? પ્રેઝ ધ લોર્ડ. તો અમે જે તમને કહીએ છીએ શું છે? હેડિંગ. ઓ પાસ્ટરે કહ્યું આ હવે મારું કામ છે, તેની પર શોધવું, તેને સમજવું. કેવળ એવું નહીં કે તમે ચર્ચમાં આવ્યા તમારું કામ થઈ ગયું. નહીં નહીં નહીં, ચર્ચમાં તમે શું લેવા આવો છો? હોમવર્ક. અસીલો બોલો, ચર્ચમાં હોમવર્ક મળે છે પણ કેટલા લોકોને આ ખબર જ છે? ચર્ચમાં અમે તમને હોમવર્ક આપીએ છીએ કે આઠવા અઠવાડિયામાં શું ભણવાનું છે. જો અમે તમને કહીએ છીએ અનંત જીવન, તો તમને ખ્યાલ છે કે આખા અઠવાડિયામાં અનંત જીવન પર મનન કરવાનું છે, બધા સ્ક્રિપ્ચર શોધવાના છે, સમજવાના છે, અને તમારે જાણવાનું છે કે આખરે પાસ્ટરે કહ્યું શું હતું. અમે જેમને કહીએ સત્યનિષ્ઠા, રાઇચિયસનેસ, તમારે ખ્યાલ આવી જોઈએ કે રાઇચિયસનેસ સાથે જોડાયેલા બધા સ્ક્રિપ્ચર વાંચો અને તમે તેને અંદર નાખો. હજુ પણ એક અઠવાડિયું પૂરતું નહીં હોય, એક અઠવાડિયું પૂરતું નહીં હોય. બાઇબલમાં એવો કોઈ પણ સબ્જેક્ટ નથી જે અમે તમને એક દિવસમાં શીખવી શકીએ. એક જીવન ઓછું છે બાઇબલ શીખવા માટે. પ્રેઝ ધ લોર્ડ, હાલેલુયા. કેટલા લોકોને સમજમાં આવી રહ્યું છે? એ જ કારણ છે કે લોકોના અનુભવ્યા નથી જેવા પ્રભુ ઈસુ ખ્રિસ્તના હતા. કેમ કે બાઇબલને શીખવું તેમના જીવનનો એમ નથી. એમને એવું લાગે છે કે બાઇબલ શીખવું પાસ્ટરનું કામ છે, બાઇબલ શીખવું એક લીડરનું કામ છે. જો બાઇબલ શીખવું પાસ્ટરનું કામ છે, જો બાઇબલ શીખવું લીડરનું કામ છે, તો મજા પણ પાસ્ટર અને લીડર લેશે, મેમ્બર કેમ લે? પ્રેઝ ધ લોર્ડ. પછી લોકોને લાગે છે કે ઓ પાસ્ટર નવા કપડાં પહેરી રહ્યા છે, લાગે છે અમારા જ પૈસાથી પહેરી રહ્યા છે. વન્ડરફુલ. એવું બિલકુલ પણ નથી. પાસ્ટર પોતાના જ્ઞાનનો મજા લઈ રહ્યા. હાલેલુયા. કેટલા લોકો છે? તમે પણ પોતાના જ્ઞાનનો મજા લેશો. પડોશીને કહો પોતપોતાનો મજા લો. પડોશીને કહો પોતપોતાનો મજા લો. જો તમે મજા નથી લઈ રહ્યા એનો અર્થ છે કે તમારી પાસે કંઈ છે નહીં મજા લેવા માટે. મેં નથી કહ્યું તમારા પૈસાનું મજા, તમારા જ્ઞાનનું. જે મજા તમે લઈશો એ તમારા જ્ઞાનનો હશે. જો તમે મજા નથી લઈ શકીયા હોય. ચલો, એક સ્ક્રિપ્ચર ઘણું સુંદર છે. વાવ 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 વાવ. આઈ એમ થિંકિંગ કેવી રીતે શરૂ કરું. યોહાન, બ્યુટિફુલ. John 17:13. ઉફ, મને 2 દિવસ લાગી ગયા તેને સમજવા માટે જ્યારે મેં પહેલી વાર વાંચ્યું. હું તમને 2 મિનિટમાં સમજાવી દઈશ કે હું સમજી ચૂક્યો છું, પણ જ્યારે પહેલી વાર મેં વાંચ્યું ત્યારે મને 2 દિવસ લાગ્યા મને સમજવા કે શું થઈ રહ્યો છે. અહીંયા આગળ ઈસુ ખ્રિસ્ત આખરે અહીંયા શું કહી રહ્યા છે, એનો અર્થ શું છે? ઈસુ ખ્રિસ્તે કહ્યું, પણ હવે હું તમારી પાસે આવું છું અને મારો આનંદ તેઓમાં સંપૂર્ણ થાય. ઓ, ચલો વાંચો ફરી મારી સાથે અને કેટલા લોકોને સમજમાં આવે છે એને બતાવી. 1, 2, 3 વાંચો. ચલો વાંચો 1, 2, 3. પણ હવે હું તમારી પાસે આવું છું અને મારો આનંદ તેઓમાં સંપૂર્ણ થાય. આ ચાલી શું રહ્યું છે? શું ચાલી રહ્યું છે અહીંયા? ઈસુ ખ્રિસ્ત પ્રભુને કહી રહ્યા છે કે હું તમારી પાસે આવું છું અને આ વસ્તુ જગતમાં કહું છું કે મારો આનંદ તેઓમાં સંપૂર્ણ થાય. આહા, કયો આનંદ? પ્રશ્ન છે, કયો આનંદ? આ કયા આનંદની વાત કરી રહ્યા છે પ્રભુ? પ્રભુ ઈસુ ખ્રિસ્ત જે ઈચ્છતા હતા કે આપણી અંદર પૂરો થઈ જાય. લખ્યું છે ત્યાં ગાડી, તેઓ મારો આનંદ પોતામાં પૂરો સંપૂર્ણ થાય. પ્રશ્ન એ છે કે કઈ વસ્તુ હતી જેને પ્રભુ ઈસુ ખ્રિસ્તને પોતાનો આનંદ કયો? કેટલા લોકો સમજમાં આવી રહ્યો છું હું શું કહી રહ્યો છું? પ્રશ્ન છે કે નહીં? હેલો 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 હેલો. કેટલા લોકોને સમજમાં આવી રહ્યો છે? તમે વચન જ્યારે વાંચો તો એવી રીતે વાંચો એટલું ધીરે કે તમે પ્રશ્નો પૂછી શકો. ઘણી વાર વાંચી તમે એટલા જલ્દીથી નીકળી જશો, તમને એ પણ નહીં ખ્યાલ આવે કે સવાલ કયો પૂછવાનો છે, કે તમારા દિમાગમાં શું ચાલી રહ્યો છે. કામ પર જવાનું છે, આ કરવાનું છે, પેલું કરવાનું છે, ફલાણું કરવાનું છે, ઢીમકું કરવાનું છે, મને નથી લાગતું આવું. ત્યારે કહ્યું કે હું તમારી પાસે આવું છું. કોની પાસે આવું છું? કોની પાસે? તમને ખ્યાલ છે આ સમય એ હતો જ્યારે ઈસુ ખ્રિસ્ત પકડવાના હતા. બિલકુલ એન્ડનો સમય હતો. આના પછી ઈસુ ખ્રિસ્ત પકડવામાં આવ્યા હતા અને યહૂદા ઈસ્કરિયોત આવી ગયો હતો
અને તેઓને પકડી લઈ ગયા હતા. તો લગભગ આ અંતના વચનો છે કે હું તારી પાસે આવું છું અને આ જગ વસ્તુઓ કહું છું કે મારો આનંદ વાવ. પહેલા મને તો સમજમાં આવ્યું તો હું ખુશ હતો, હું બોલ્યો તો વાવ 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 કે પ્રભુનો આનંદ મારી અંદર પૂરો થઈ ગયો. પછી મેં પોતાને પૂછ્યું કે આ પ્રભુનો આનંદ શું છે. મારો ઉત્સાહ જતો રહ્યો. જ્યારે હું રોકાઈ શક્યો પહેલી વાર, ઘણી વાર તમે રોકાઈ પણ શકતા નથી, જ્યારે હું રોકાયો ત્યારે મેં કહ્યું કંઈક તો અટકી રહ્યું છે મારી આત્મામાં કે મને સમજમાં નથી આવી રહ્યું. તો હું આગળ પાછળ આગળ પાછળ આગળ પાછળ, તો પહેલા મને શું સમજ, પ્રભુનો આનંદ મારી અંદર પૂરો થઈ ગયો છે તો હું ખુશ થવા લાગ્યો. ઓ પ્રભુનો આનંદ મારી અંદર પૂરો થઈ ગયો, પ્રભુનો આનંદ મારી અંદર પૂરો થઈ ગયો. પછી મેં વિચાર્યું કે આ કયો આનંદ જે પૂરો થઈ ગયો, શું મને ખ્યાલ છે કયા આનંદની વાત કરી રહ્યો છે, મારી અંદર શું પૂરું થયું છે. પ્રેઝ લોર્ડ, મારી અંદર આખરે શું પૂરું થયું છે, આ કયો આનંદ છે જેના વિષયમાં પ્રભુ યીસુ ખ્રિસ્ત વાત કરી રહ્યા હતા અને તે આનંદ તેઓ ઈચ્છતા હતા આપણી અંદર પૂરો થઈ જાય. ઓ બોય, ધીસ ઇઝ ધ બિગેસ્ટ થિંગ ઇન ધી હોલ વર્લ્ડ યુ કેન એવર અન્ડરસ્ટેન્ડ. વિચાર કરે જો આપણે કોને શીખી રહ્યા છે, પ્રભુ યીસુ ખ્રિસ્તનો આનંદ. તમે શું કહો, મારો આનંદ તેમની અંદર પૂરો થઈ જાય. હેલો હેલો હેલો, અપ્રશ્ન છે કે શું આનંદ પૂરો થયો હશે. થયો હશે ને, કેટલા લોકોને સમજમાં આવી રહ્યું છે આનંદ પૂરો થયો હશે, નહીં પૂરો થયો હોય. આ યીસુ ખ્રિસ્ત છે, જો તેણે ઈચ્છ્યું તો આ થયું પણ હશે, પણ મને ખ્યાલ છે કે શું થયું છે મારી સાથે, શું મને ખ્યાલ છે મારી સાથે શું થઈ ગયું છે. દરેક વ્યક્તિ આનંદ શોધી રહ્યો છે. મને પ્રશ્ન છે કે શું તમને ખ્યાલ છે આનંદ શું હોય છે. તો કહે છે ઓ અમારી પાસે ઘર નથી, જ્યારે ઘર આવશે તો આનંદ આવી જશે. એમની પાસે ઘર છે, તમને પૂછો આનંદ છે તેમની પાસે. જ્યારે બાળક આવી જશે ત્યારે આનંદ આવી જશે. મેં કહ્યું આ હા હા, શું આનંદ છે. ઓ નહીં, જે છોકરીને હું પ્રેમ કરું છું એ છોકરી આઈ લવ યુ એક્સેપ્ટ કરી દેશે, ત્યારે વાવ. જ્યારે તમે પોલીસ પાસે જાઓ, જ્યારે બાળક ખોવાઈ જાય, પોલીસ શું કહેશે, બાળકનો ફોટો આપો, અમને ખ્યાલ તો આવે અમે કોને શોધી રહ્યા છે. દરેક જણને પૂછો ઓ અમને જીવનમાં આનંદ જોઈએ છે, અમારે જીવનમાં આનંદ જોઈએ છે. મેં કહ્યું આનંદનો ફોટો છે તમારી પાસે. હવે આની પાસે હોઈ શકે એમ એના ભાઈનું નામ આનંદ છે. શું તમને ખ્યાલ છે આનંદ શું છે. કેટલો મોટો પ્રશ્ન હતો આ વચનમાં કે આ મારો આનંદ, અને આનંદ કોનો છે, પ્રભુ ઈસુનો. ઓ બોય, જો આ સમજમાં આવી જાય તો જીવન થઈ ગયું, નહીં થયું. કેમ કે બધાને શું જોઈએ છે, આનંદ. દુનિયા પણ શીખવી રહી છે કે જે વસ્તુમાં આનંદ આવે એ કરો. મેં કહ્યું આનંદ શું હોય છે તો કહો, એ કરો. જે કરવામાં તમને મજા આવે, મેં કહ્યું મજા શું હોય છે. મજા, મજાને ડિફાઈન કરે છે. ચલો અહીંયા આપણે કોને જોવાના છે, મજાને ડિફાઈન કરી રહ્યા છે, મજાને. હેલો હેલો હેલો, કેટલા લોકો છે, કંઈ પણ જાઓ, હાવાર્ડમાં પણ જશો, તેમને પૂછો આનંદ શું હોય છે, તેઓ તમને આમ જોઈ રહ્યા છે. આઈઆઈટી વાળા પર તમે પૂછશો કે આનંદ ડિફાઈન કરો, નહીં કરી શકે એવો તમારી માટે. કેમ કે આ ડેફિનેશન ક્યાં મળશે તમને, બાઇબલમાં. અને તમારી પાસે આંખો હોવી જોઈએ એને જોવા માટે. પ્રેઝ લોર્ડ, કે હવે હું કોની પાસે આવું છું. હેલો, કોની પાસે જઈ રહ્યા હતા પ્રભુ ઈસુ, કોની પાસે. જવાબ તેમાં જ છે. જ્યારે હું તમને દેખાડીશ ત્યારે તમને ખ્યાલ આવશે. હવે હું તમારી પાસે આવું છું કે મારો આનંદ તેઓમાં સંપૂર્ણ થાય. ઈસુ ખ્રિસ્તનો આનંદ શું હતો, ઈસુ ખ્રિસ્તનો આનંદ શું હતો, કેમ કેમ ઈસુ ખ્રિસ્ત મરવા નતો ઈચ્છતો, પ્રશ્ન એ છે. ઈસુ ખ્રિસ્તે કહ્યું કે હોઈ શકે તો આ પ્યાલો મારી ઉપરથી હટાવી લે, મારી નહીં તારી ઈચ્છા પૂરી થાય. આવી કઈ વસ્તુથી યીસુ ખ્રિસ્તને મરવાથી રોકી રહી હતી? શું મૃત્યુનો ડર? નહીં. કઈ વસ્તુ હતી? કોણ કહી રહ્યો છે? થેન્ક યુ. યીસુ ખ્રિસ્ત એટલા માટે મરવા નતા માંગતા, કેમ કે તેમને ખ્યાલ હતો જ્યારે તેઓ પાપ બની જશે, પ્રભુની સાથે તેમની સંગત તૂટી જશે. કેમ કે પ્રભુ ઈસુ કદી પ્રભુથી અલગ થયા નહોતા, તો તેમને ખ્યાલ નહોતો કે જ્યારે આવી તક આવશે ત્યારે હું શું કરું. કેમ કે વચન ને પરમેશ્વર સાથે હતા, તેમની સંગત એક સાથે હતી. કેમ કે એ સેકન્ડથી તેને મુશ્કેલી હતી, તેને ખ્યાલ નહોતો કે આ સેકન્ડ કેવી હશે. કેમ કે અરબો વર્ષથી આ સેકન્ડનો તેમણે અનુભવ કર્યો નહોતો. જ્યારે તે પરમેશ્વરથી અલગ થઈ જાય, એ જ વસ્તુ હતી જેના કારણે યીસુ ખ્રિસ્ત ખુશ હતા કે હું તમારી પાસે આવું છું કે જે તમારી ને મારી સંગત છે. પ્રેઝ ધ લોર્ડ.
મારી તમારી જે સંગત છે આ ઈસુ ખ્રિસ્તનો શું હતો આનંદ એ જ આ પ્રાર્થના છે જે ઉપરથી કરતો આવ્યો હતો કે હું જઈ રહ્યો છું કે તમે દુઃખી છો પણ હું જઈશ નહીં જ્યાં સુધી પવિત્ર આત્મા ન આવે કેમ કે તને ખ્યાલ હતો કે પવિત્ર આત્મા જ હતો તેમને આ સંગતનો અનુભવ આપી શકતો હતો જે સંગતનો અનુભવ પ્રભુ ઈસુ ખ્રિસ્તે અરબો વસ્તી ઉઠાવ્યો હતો પ્રેઝ લોર્ડ હાલેલુયા હાલેલુયા સાચો આનંદ શું છે પરમેશ્વર સાથેની સંગત સાચો આનંદ શું છે પરમેશ્વર સાથેની સંગત આ છે જીવનનો મજા જો તમે આ લેવાનું શરૂ નથી કર્યું તમે પડછાયા સાથે કામ ચલાવી રહ્યા હતા પછી તો આજ આ આનંદ હતો જેની તરફ ઈસુ ખ્રિસ્ત જોઈ રહ્યા હતા જેની તરફ જોઈ રહ્યા હતા હવે તે પરમેશ્વર સાથે જીવી શકતા હતા સંપૂર્ણ રીતે તે કહ્યું કે મને એ મહિમામાં લઈ જાઓ જે મહિમા મારી પાસે શરૂઆતથી હતી આ આનંદ હતો ઈસુ ખ્રિસ્તનો પરમેશ્વર સાથેની સંગત પ્રેઝ લોર્ડ કહો ઈસુનો આનંદ પરમેશ્વર સાથે સંગત આ છે સાચો આનંદ અને આ પ્રભુ ઈસુ ખ્રિસ્તની પ્રાર્થના હતી કે તેનો આનંદ તમારામાં શું થઈ જાય સંપૂર્ણ થઈ જાય કોના દ્વારા પવિત્ર આત્મા દ્વારા પવિત્ર આત્મા દ્વારા અને પરમેશ્વર આ જ ઈચ્છે છે કે તમે આનંદનો મજા લો પ્રેઝ લોર્ડ વાવ વિચાર કરીને જુઓ આપણને શું આનંદ આપવામાં આવ્યો છે કેટલી હાઈ ક્વોલિટીનો આનંદ આ આનંદ નથી જે ડ્રગ્સ પીવાથી આવે છે આ આનંદ જે દારૂ પીવાથી આવે છે આ આનંદ જે ચાર છોકરીઓ અને ચાર છોકરાઓ ફરવાથી આવે છે આ આનંદ જે સાચો આનંદ છે જે કેવળ પરમેશ્વર સાથે સંગતથી આવે છે પ્રેઝ લોર્ડ જો તમે બાકી બધા આનંદ લીધા છે હું તમને આમંત્રિત કરવા માંગુ છું આ આનંદનો મજા લો બાકી બધી વસ્તુઓ તમને ધગો લાગવા લાગશે ધગો હાલેલુયા એ જ કારણ છે કે લોકો સવારે ઉઠે છે દુઃખી ઉઠે છે અને સાંજ સુધી દુઃખી રહે મેં કહ્યું હે મેં કહ્યું આટલો મોટો આનંદ તમને મળી ગયો છે એની સાથે તમે દુઃખી કેવી રીતે હોઈ શકો છો આ છે તમને આપવામાં આવ્યું છે પ્રેઝ લોર્ડ તમે કંઈક કરો કે ન કરો મને કંઈ ફરક પડતો નથી તમે સાચું કરો ખોટું કરો મને મારો આનંદ મળી રહ્યો છે તમારા સારું કરવાથી કે ખોટું કરવાથી મારો આનંદ જોડાયેલો નથી મારો આનંદ કોની સાથે જોડાયેલો પરમેશ્વર સાથેની મારી સંગતમાં આ આનંદ છે એ અમીરોના બાળકોને ખબર પડી જાય તો ડ્રગ્સ છોડીને તેઓ આ લઈ લે પણ તેમને ખબર નથી તેઓ ડ્રગ્સ લઈ રહ્યા છે કેમ કે તેમને લાગે છે કે આ સૌથી મોટો આનંદ છે પણ સાચો આનંદ શું છે પરમેશ્વર સાથે સંગત પ્રેઝ લોર્ડ હાલેલુયા લોકો છે છો અહીંયા બોલો સાચો આનંદ પ્રભુ સાથે સંગત અને આ તમારી પાસે ઉપલબ્ધ છે પ્રેઝ લોર્ડ વિચાર કરીને જુઓ જે દિવસ તમારી માટે આ જરૂરી બની છે એ દિવસે જુઓ તમારું જીવન ક્યાંથી ક્યાં પહોંચી જશે હાલેલુયા કો સત્યનિષ્ઠા મારી અંદર કામ કરી રહી છે સત્યનિષ્ઠા મારી અંદર કામ કરી રહી છે તો તમે સત્યનિષ્ઠાનો શું છે પરમેશ્વરની યોગ્યતા તમારી અંદર કામ કરી રહી છે તમારી અંદર સાચું કરવાની યોગ્યતા છે સાચું જ્યારે હું વાત કરી રહ્યો છે સાચું કરવાની કેવળ વાત નથી કરી રહ્યો કે ખોટું નહીં કરવાની આ બંનેમાં અંતર છે જ્યારે આપણે વાત કરી રહ્યા છીએ સાચું કરવાની તો લોકો સૌથી પહેલા ક્યાં જાય છે એનો છે કે ઓ હવે હું ખોટું નહીં કરું ધેટ્સ ગુડ આ પહેલો ભાગ છે આ બાળકો માટે છે દરેક વસ્તુમાં સમજ માટે બાળકો પણ છે ને મોટા પણ છે જ્યારે આપણે વાત કરીએ છીએ સત્યનિષ્ઠાની તમે વિચાર્યું કે ઓ હું હવે ખોટું નહીં કરું હવે હું સારું કરીશ ગુડ આ સારી શરૂઆત છે પણ રોકાશો નહીં સત્યનિષ્ઠા પરમેશ્વરે તમને મને એટલા માટે ન આપી કે કેવળ આપણે ખોટું ના કરીએ સત્યનિષ્ઠાને આપણે એટલા માટે આપી કે આપણે હંમેશા સાચું કરીએ લોર્ડ કહો સત્યનિષ્ઠાનો અર્થ છે સાચું કરવાની યોગ્યતા કેવળ સાચું કરવાની ઈચ્છા નહીં સાચું કરવાની યોગ્યતા ઘણા લોકોમાં સાચું કરવાની ઈચ્છા છે પ્રશ્ન એ છે કે શું તેમની અંદર સાચું કરવાની યોગ્યતા છે દરેક સાયકલ વાળા પાસે ઈચ્છા છે કે એક બાઇકની જેમ તેની સાયકલ દોડે પ્રશ્ન એ છે કે શું સાયકલની અંદર શું બાઇકની જેમ ચાલવાની યોગ્યતા છે મને ખબર છે કે દરેક મનુષ્ય જે આ વિશ્વમાં પેદા થયો છે જેણે પ્રભુ ઈસુ ખ્રિસ્તને ગ્રહણ કર્યા છે એ શું જીવવા માંગે છે સાચું જીવન આગલો પ્રશ્ન શું હશે શું તેની અંદર સાચું જીવન જીવવાની યોગ્યતા છે પણ જ્યારે તમે નવો જન્મ પામો છો તો ના કેવળ તમારી અંદર સાચું કરવાની ઈચ્છા છે
તમારી અંદર સાચું કરવાની યોગ્યતા પણ છે. પ્રેઝ લોર્ડ, બોલો, મારી અંદર સાચું કરવાની યોગ્યતા છે. જો તમે આને જાણી લો તો શું વિચાર કરો, જો તમારી સાયકલમાં ગિયર હોય તો તમે સાયકલની સ્પીડ બદલી શકો છો. તો તમારી અંદર શું છે? સાચું કરવાની યોગ્યતા. અને પરમેશ્વર ઈચ્છે છે કે તમે આ યોગ્યતા દ્વારા જીવો. તો ન વિચારો કે હું કામ કરવા જઈ રહ્યો છું, ખોટું થશે સાચું થશે, ખોટું થશે સાચું થશે. તમે વિચારો કે મારી અંદર સાચું કરવાની યોગ્યતા, હું સાચું કરીને જ આવીશ. પ્રેઝ ધ લોર્ડ, હાલેલુયા. એક બાળક જેણે આખો સિલેબસ વાંચી લીધો છે તેને ફરક નથી પડતો કયો ક્વેશ્ચન આવવાનો છે. તે કહેશે, કોઈ પણ આવો તો મને ખબર છે જવાબ શું આપવાનો છે. પણ જે વાંચીને નથી આવ્યો એ જ પરેશાન છે, એ જ વિચારી રહ્યો છે હું સાચું આપીશ કે ખોટું આપીશ. જેને બધું ખબર છે એ સાચો જવાબ આપીને આવશે. પરમેશ્વર ઈચ્છે કે આપણને પણ આવું ખબર હોય કે આપણી અંદર પણ સાચું કરવાની યોગ્યતા. બોલો, સાચું કરવાની યોગ્યતા. પણ આ સત્યનિષ્ઠાનો પહેલો ભાગ છે, આ બાળકો માટે છે. અહીંયાથી તમે શરૂઆત કરો છો. ઓ, તમે સાચું કરો છો. બોલો, હું સાચું કરું છું. બોલો, હંમેશા સાચું કરું છું. ભાઈ, તમે પહેલાં જ કહ્યું આ શું છે? પ્રી કે જી એન સી, પ્રી પ્રાઇમરી. આ પણ શું? હજુ શું છે? પ્રી પ્રાઇમરી. જ્યાં ઓછામાં ઓછું તમે શું કરી લીધું છે? સાચું કરવાનું શીખી લીધું છે. સત્યનિષ્ઠાનો બીજો જે બહુ મોટો ભાગ છે, જેને સમય લાગશે સમજવા માટે, એ છે પરમેશ્વરની જેમ કામ કરવું. પ્રેઝ લોર્ડ. કયો છે બીજો ભાગ? કે સત્યનિષ્ઠાનો અર્થ છે ના કેવળ તમારી અંદર સાચું કરવાની યોગ્યતા છે, તમારી અંદર દરેક વસ્તુ પરમેશ્વરની જેમ કરવાની યોગ્યતા છે. હાલેલુયા. બોલો, મારી અંદર દરેક કામ પરમેશ્વરની જેમ કરવાની યોગ્યતા છે. વિચાર કરીને જો તમે દરેક કામ કોની જેમ કર્યું? પરમેશ્વરની જેમ. તમારું જીવન ક્યાં હશે? ભૂલ જાઓ, તમે બીમાર હશો. આ તો એવું થઈ જશે કે પાછલા સમયની વાત છે કે એક હતો રાજા, એક હતી રાણી, બંને મરી ગયા, પૂરી વાર્તા. તમને ખ્યાલ પણ નથી કે બીમારી શું હોય છે. તમને ખ્યાલ પણ નથી કે ઉદાસી શું હોય છે. તમને ખ્યાલ પણ નથી કે કંગાળી શું હોય છે. તમને ખ્યાલ પણ નથી કે પૈસા ન હોવું શું છે. કેમ કે તમારી પાસે એવું કદી થયું જ નથી કે પૈસા નથી. તમને ખ્યાલ પણ નથી કે જીવન શું છે. તમને ખ્યાલ પણ નથી, કેમ કે તમે હવે ક્યાં આવી ગયા છો? એ જગ્યા પર આવી ગયા છો જ્યાં તમે કોની જેમ કામ કરી શકો છો? પરમેશ્વરની જેમ. ઈસુ ખ્રિસ્ત અને પિત્તરમાં વાત ચાલી રહી હતી, તેને કહ્યું, હે પ્રભુ, ટેક્સ આપવાનો છે. કેવળ પિત્તરે આવીને કેમ પ્રભુ ઈસુને કહ્યું ટેક્સ આપવાનો છે? બાકી બધા પાસે પૈસા હતા, પિત્તર કંગાળ હતો, ખબર છે ને બાઇબલમાંથી. ત્યારે ઈસુ ખ્રિસ્ત વધસ્તંભ પર લટકાવવામાં આવી રહ્યા હતા. તેમણે પોતાના શિષ્યોને કહ્યું, એક શિષ્યને કહ્યું કે મારી માનું ધ્યાન રાખજે. એ શિષ્યનું નામ હતું યોહાન, કેમકે યોહાન પાસે પૈસા હતા, યોહાન શક્તિશાળી હતો, યોહાન પાવરફુલ હતો. તમને યાદ હોય પિત્તર અને યોહાન ઈસુની પાછળ પાછળ ગયા હતા ત્યારે તેઓ ઈસુ ખ્રિસ્તને પકડીને કેફાસ પાસે લઈ ગયા હતા. યોહાન અંદર જતો રહ્યો, પિત્તર દરવાજા પાસે ઊભો હતો. કેમકે યોહાન પાવરફુલ હતો, યોહાનને કોઈ રોકવાળું નહોતું. બાઇબલ કહે છે કે યોહાન મહાયાજકને ઓળખતો હતો. પિત્તરને કોઈ એન્ટ્રી ના આપી, યોહાન અંદર જઈને વાતચીત કરી કે આ મારો દોસ્ત, એને અંદર આવવા દો. પ્રેઝ લોર્ડ. તો પિત્તર પાસે કદી પૈસા નહોતા. હવે એવું નહીં કે કોઈની પાસે પૈસા નહોતા. પ્રેઝ લોર્ડ. પિત્તરની પોતાની સમજ હતી. ઈસુ ખ્રિસ્તના શિષ્યો પણ કોઈની પાસે પૈસા હતા, કોઈની પાસે નહોતા. આ તેમની સમજ પર આધારિત હતું. પ્રેઝ લોર્ડ, હાલેલુયા. તો પિત્તરે ઈસુ ખ્રિસ્તને કહ્યું ટેક્સ આપવાનો છે. બાકી બધા ક્યાં હતા? બાકી બધા ઈસુ ખ્રિસ્ત પાસે ટેક્સની વાત કરવા કેમ ના આવ્યા? કેમકે બાકી બધા પોતાનો ટેક્સ આપી ચૂક્યા હતા. પિત્તર આવ્યો વાત કરવા માટે, સ્વામી ટેક્સ. ઈસુ ખ્રિસ્તે કહ્યું ટેક્સ આપણે કેમ આપીએ? ઈસુ ખ્રિસ્તે કહ્યું, ઓ અચ્છા, આપી દઈએ છે, જા આગળ જા, માછલીના મોંમાંથી સિક્કો પકડી લે. પણ ઈસુ ખ્રિસ્તને ખબર હતી પિત્તરના મનમાં શું ચાલી રહ્યું હશે. સ્વામીનું તો થઈ ગયું, મારું શું? તો ઈસુ ખ્રિસ્તે શું કહ્યું? મારું પણ આપી દે, તારું પણ આપી દે છે. પ્રેઝ લોર્ડ, હાલેલુયા. સાંભળ્યું તમે? તો એવું નહીં કે તમે એવું જીવન જીવી રહ્યા ત્યાં પોતાના ખર્ચા જેમ તેમ કરી નીકળી રહ્યા છે, બસ પોતાનું જીવન જીવી લઈએ. તું જે તમે એ જીવનમાં આવી શકો છો જ્યાં તમે પોતાનું જો બીજા 100 લોકોનું ઘર ચલાવી શકો છો. પ્રેઝ લોર્ડ, હાલેલુયા, હાલેલુયા. અને જેની માટે તમારે કંઈ પણ ખોટું કરવાની જરૂર ના હોય, કંઈ ખોટું બોલવાની જરૂર નથી, કે તમે સત્ય સાથે ઈમાનદારીથી અમીર થઈ શકો છો. આ યોગ્યતા તમને આપવામાં આવી છે. પ્રેઝ લોર્ડ.
ना केवल तमारी अंदर साचू करवानी योग्यता छे, तमारी अंदर परमेश्वरनी जेम करवानी योग्यता छे। हालेलुया, सांभळी रह्या छो तमे? केटला लोको सांभळी रह्या छे? तो ना विचार कहूँ शू करू, मैं कहूँ ज्ञान लई लो ने परमेश्वरनी जेम काम करवानु शुरू करी दो। हालेलुया। हेलो, छे अहीं गाड़ी तमे? केटला लोको छे? बोलो, हूँ એ માનું ઘણું સરળ છે કે પાસ્ટર આઈ મોટા કામ કરી શકે છે, એ માનું ઘણું સરળ છે કે પાસ્ટર ક્રિસ મોટા કામ કરી શકે છે, પણ અમે તમને એ માનવાનું નથી શીખવી રહ્યા, અમે તમને શું શીખવી રહ્યા છે? તમે શું કરી શકો છો? મોટા કામ તમે જેમ પણ તમે પોતાને જુઓ છો, આળા તેડા, પાકા, દાંત બહાર, ખબર નહીં તમે પોતાના વિષયમાં શું વિચારો છો અને લોકોએ તમને તમારા વિષયમાં શું કહ્યું છે, સત્ય એ છે કે તમે જો તમે નવો જન્મ્યા છો, તમે કોની જેમ કામ કરી શકો છો? પરમેશ્વરની જેમ વિચાર કરીને જુઓ, આનાથી વધુ શું જોઈએ છે? અને એ જ કારણ છે કે તમારે આ બધી વસ્તુ શીખવી જોઈએ। પ્રેઝ ધ લોર્ડ, હાલેલુયા। કેટલા લોકોને સમજમાં આવી રહ્યું છે? કોઈ કહ્યું, કોઈ વ્યક્તિને રોજ માછલી આપવા કરતા તેને માછલી પકડતા શીખવાડી દો। અમે તમને શું શીખવી રહ્યા છે? પરમેશ્વરની જેમ જીવવું, પણ અમારા શીખવાથી તમે નથી જીવવાના, ઓલરેડી તમારી અંદર આ યોગ્યતા છે, અમે તો તમને કેવળ કહી રહ્યા છે। તો ન કહો કે હું જ્યારે કહી રહ્યો છું ત્યારે તમારી અંદર યોગ્યતા આવી, હું તો તમને જે યોગ્યતા છે તેને ખોલીને દેખાડી રહ્યો છું, તો હું તમને યોગ્યતા નથી આપી રહ્યો, યોગ્યતા પરમેશ્વરે આપી છે। મારું કામ શું છે? તમને જણાવું કે તમારી અંદર કઈ યોગ્યતા છે। પ્રેઝ ધ લોર્ડ, હાલેલુયા। કેટલા લોકો છે મારી સાથે? છેલ્લા બે વચન, પહેલો યોહાન 4:18, પ્રેમમાં ભય નથી પણ પૂરો પ્રેમ ભયને દૂર, ધીસ ઇઝ એક્સેલન્ટ। બોલો, પ્રેમમાં ભય નથી, પ્રેમમાં ભય નથી, પ્રેમમાં ભય નથી, પ્રેમ મે ભય નથી। એનો છે કે જેની અંદર ભય છે તેની અંદર પ્રેમ પણ નથી। તમને તો ડર લાગી રહ્યો છે, પોતાના પ્રેમ પર કામ કરો। જે દિવસ તમે પરમેશ્વરને પ્રેમ કરશો, તમારા ડર જતા રહેશે। લખ્યું છે કે પ્રેમમાં ભય નથી, પણ સંપૂર્ણ પ્રેમ ભયને દૂર કરે છે। જે દિવસ તમે પ્રભુને પૂરો પ્રેમ કરશો, તમને દુનિયામાં કોઈ વસ્તુનો ડર નહીં લાગે। જો હું પરમેશ્વરને પ્રેમ કરું છું, મને કોઈ ડર નથી। અહીંયા લખ્યું છે, પ્રેમમાં ભય નથી, પ્રેમમાં ભય નથી, પ્રેમમાં ભય નથી। છેલ્લું વચન, યોહાન 17:4, જે કામ કરવાનું તમે મને સોંપ્યું છે તે પૂરું કરીને મેં તમને પૃથ્વી પર મહિમાવાન કર્યા છે। ઓ બોય, ધીસ ઇઝ એક્સ્ટ્રા ઓર્ડિનરી। જે કામ કરવાનું તમે મને સોંપ્યું છે તે પૂરું કરીને મેં તમને પૃથ્વી પર મહિમાવાન કર્યા છે। ઈસુ ખ્રિસ્ત શું કહી રહ્યો છે? મેં તમારી મહિમા કરી, પણ મેં તમારી મહિમા કેવી રીતે કરી? જે કાર્ય મેં મારા મનને પૂરું કરવા આપ્યું હતું એ પૂરું કરીને। કયું કાર્ય પૂરું કરીને? જે કાર્ય પ્રભુએ તેને કરવા આપ્યું હતું, અને એ જ તમારી મારી ઈચ્છા હોવી જોઈએ કે આપણે પ્રભુને મહિમા આપીએ। તો ઈસુ ખ્રિસ્ત કહી રહ્યા હતા કે મેં તમને મહિમા કેવી રીતે આપી? એ કામ કરીને જે તમને કરવા માટે આપ્યું છે, એ નહીં કે જે મારા મનથી બનાવ્યું કે હું કરીશ, તેનાથી પ્રભુને મહિમા નહીં મળે। પ્રભુને મહિમા એ કામોથી મળશે જે પ્રભુએ એ કામ તમને કરવા માટે કહ્યા છે। એની બહાર તમે નોબેલ પ્રાઇઝ લઈને આવી જાઓ, પ્રભુને કોઈ મહિમા નથી। તમે વર્લ્ડ ચેમ્પિયન બની જાઓ, પ્રભુને કોઈ મહિમા નથી। કેટલા લોકો છે જે વર્લ્ડ ચેમ્પિયન બની જાય છે, શું પ્રભુને મહિમા મળે છે? ઓ, તેમનો કેપ્ટન સારો હતો, એ બેટ્સમેન સારો હતો, મહિમા કોને મળે છે? પ્રભુને કે ખેલાડીને? જેને નોબેલ પ્રાઇઝ મળી જાય છે, મહિમા પ્રભુને મળે છે કે સાયન્ટિસ્ટને? જ્યારે તમે એક બીમારને સાજો કરો છો, મહિમા કોને મળે છે? પ્રભુને। પ્રેઝ ધ લોર્ડ, વિચાર કરીને જુઓ। તો ઘણા લોકો કહે છે, ઓ હું પ્રભુને મહિમા આપી રહ્યો છું, વેલ ડન, કેવી રીતે આપી રહ્યા છું એ પણ કહી દો। અને અમારો બિઝનેસ નંબર એક છે, મેં કહ્યું ગુડ, પણ શું તેનાથી મહિમા મળી પ્રભુને? પણ શું તેનાથી મહિમા મળી પ્રભુને? હા, બિઝનેસ નંબર એક છે, મહિમા મળી જાત, જ્યારે તમે ચર્ચમાં પણ નંબર એક પાર્ટનર હોત ત્યારે શું મળી જાત? પ્રભુને મહિમા। તો તમને ખ્યાલ હોવો જોઈએ કે પ્રભુને મહિમા કેવી રીતે મળે છે। જ્યારે તમે તમારા મનનું કરી રહ્યા છો તો પ્રભુને મહિમા નથી મળી રહી, તો તમે વિચારી લો તમારે શું કરવાનું છે।
હું મારા મનનું કરી રહ્યો છું તો કરતા રહો, પણ તમે પ્રભુને મહિમા નહીં આપી શકો. પ્રભુ તમને દંડ નહીં આપે, પણ તમે પ્રભુ મહિમા પણ નહીં આપી રહ્યા. આ પણ શોર્ટ વસ્તુ છે. તો તમે ન કહો મારા જીવનથી પ્રભુને મહિમા મળે. પ્રશ્ન એ છે કે કેવી રીતે મળે, કેવી રીતે મળે? લખ્યું છે પ્રભુ ઈસુ કહ્યું, જે કાર્ય તમે મને કરવા આપ્યું છે એને પૂરું કરીને મેં પૃથ્વી પર, કહો પૃથ્વી પર, કહો મેં પૃથ્વી ઉપર, મેં સ્વર્ગમાં જઈને પ્રભુને મહિમા નથી આપવાના. સ્વર્ગમાં તમે એવું શું કરશો જેથી મહિમા મળે? સ્વર્ગમાં કોઈ બીમાર નથી, કોઈ ગરીબ નથી. કયું કામ કરશું જેથી પ્રભુને મહિમા મળે? તો ન કહો કે અમે સ્વર્ગમાં જઈશું ને પ્રભુને મહિમા આપીશું. મેં તો ભૂલી જાઓ તમે, ઈસુ ખ્રિસ્તે પણ સ્વર્ગમાં જઈને પ્રભુને મહિમા ના આપી. ઈસુ ખ્રિસ્તે મહિમા ક્યાં આપી? પૃથ્વી ઉપર લખ્યું છે ત્યાં ગાડી. મહિમા ક્યાં આપવાની છે, સ્વર્ગમાં કે પૃથ્વીમાં? હેલો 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 હેલો, હું મારી મરજીથી શીખવી રહ્યો છું. અહીંયા લખ્યું છે મહિમા ક્યાં આપી ઈસુ ખ્રિસ્તે, ક્યાં આપી, કેવી રીતે આપી? એ કરીને જે પ્રભુએ તેને કરવા આપ્યું હતું. અને આ છે સત્યનિષ્ઠા. પ્રેઝ લોર્ડ. જ્યારે તમને સત્યનિષ્ઠા સમજમાં આવી જાય છે, ઓહો, તમે બધું કરવા માંગો છો જે પ્રભુએ તમને કરવા કહ્યું છે. તમે તમારા મનથી જીવવાનું છોડી દેશો. ચલો આને હું TPT ને MSG થી દેખાડીને ખતમ કરું છું. TPT MSG તેમાં થોડી થોડી ડિટેલ્સ છે. આઈ હેવ ગ્લોરિફાઈડ યુ ઓન ધી અર્થ બાય ફેથફુલી ડુઈંગ એવરીથિંગ You have told me to do. Praise the Lord. જ્યારે મેં પહેલી વાર વચન વાંચ્યું તો કૂદી રહ્યો તો મેં કહ્યું વાવ, મને શોર્ટ રીત ખબર પડી ગઈ પ્રભુને સંપૂર્ણ રીતે મહિમા આપવાની. મને રસ્તો સમજમાં આવી ગયો. રસ્તો શું છે? વફાદાર રહીને એ બધું કરું જે પરમેશ્વરે મને કરવા કહ્યું છે, અને મેં શું આપીએ છીએ પ્રભુને મહિમા. પ્રેઝ ધ લોર્ડ, હાલેલુયા. મેં કહ્યું પ્રભુ શું રસ્તો બતાવો તમે? ઈસુ ખ્રિસ્તે રસ્તો દેખાડી દીધો. આઈ હેવ ગ્લોરિફાઈડ યુ ઓન ધી અર્થ બાય ફેથફુલી ડુઈંગ એવરીથિંગ, નોટ સમથિંગ. કેટલાક કામ નહીં, દરેક કામ. કયા કયા કામ છે જે પ્રભુએ તમને કરવા આપ્યા છે? આપણે પ્રભુને ઘણા કામ આપીએ છીએ, પણ જે પ્રભુએ કામ આપે છે તમને ખ્યાલ છે? ઓ પ્રભુ, રસ્તા પર જઈ રહ્યો છું, મારી ગાડી બરાબર રાખજો. પ્રભુ, મારું બાળક જઈ રહ્યો છે, તેને મુંબઈથી પુના સારી રીતે પહોંચાડી દો. મેં કહ્યું પ્રભુને તમે આટલા કામ આપ્યા, પ્રભુએ જે કામ આપે એ કોણ કરશે? લોકો પ્રાર્થનામાં પ્રભુને જ કામ આપતા રહે છે. પ્રભુ, મારું જીવન તમારા હાથ, પ્રભુ મને બચાવો. મેં કહ્યું પ્રભુને કામ આપી રહ્યા છો તમે, અને એનાથી પ્રભુને મહિમા નથી મળી રહી. તેનાથી તમને ફાયદો થઈ રહ્યો છે, પણ પ્રભુને મહિમા નથી મળી રહી. પ્રભુને મહિમા ક્યારે મળી રહી છે? જ્યારે તમે એ કર્યું છે જે પ્રભુએ તમને કરવા માટે કહ્યું છે, લખ્યું છે ત્યાં. MSG, આઈ હેવ ગ્લોરિફાઈડ યુ ઓન અર્થ by completing down to the last detail what you have assigned me to do. Praise the Lord. Completing to the last detail એટલે કે 100 માંથી 100 કામ તેણે સારી રીતે કર્યા. Praise the Lord. Hallelujah. તમારા ઉઠાવો તમારા હાથ, ઉઠાવો તમારા હાથ, બોલો ધન્યવાદ પ્રભુ મને સાચું દેખાડવા માટે. આજથી મારી ઈચ્છા છે કે હું મને આપવામાં આવેલા કામોને સંપૂર્ણ રીતે કરું. પ્રભુ ઈસુના નામમાં તમારી સત્તાની તમારી અંદર કામ કરી રહી છે, તમારી યોગ્યતા મારી અંદર કામ કરી રહી છે, અને એ યોગ્યતા દ્વારા એ હું સઘળું કરી રહ્યો છું જે તમે મને કરવા માટે મોકલ્યો છે. ધન્યવાદ પ્રભુ, ધન્યવાદ પવિત્ર આત્મા. મારી સહાયતા કરો એ વસ્તુઓ જાણવા માટે જે તમે મને કહી છે, અને તેને પૂરા કરવા માટે જેથી મારા જીવનથી તમને મહિમા મળે. પ્રભુ ઈસુના નામમાં આમેન. બોલી શકો છો મહિમા, મહિમા. પ્રેઝ ધ લોર્ડ. જો તમે પહેલી વાર આવ્યા છો તો અમે તમારું સ્વાગત કરવા માંગીએ છીએ. ઊભા થઈ શકો છો તમે પહેલી વાર આવ્યા છો. જો તમે કોઈ સેન્ટરમાં છો અને પહેલી વાર આવ્યા છો તો પણ અમે તમારું સ્વાગત કરવા માંગીએ છીએ. ધ્યાન રાખો જે અમે તમને કહ્યું છે, ડરવાનું મના છે. એ બધું ત્યારે શરૂ થશે જ્યારે પ્રભુ ઈસુ તમારા પ્રભુ છે. તો એવું થવા દો કે હમણાં તમે પ્રભુ ઈસુને તમારા પ્રભુ તરીકે સ્વીકારો. એક નાની પ્રાર્થના છે જે તમારે કરવાની છે. તો જ્યાં કંઈ તમે અમારી સાથે આ પ્રાર્થનાને કરો. બોલો, હે પરમેશ્વર પિતા, હું વિશ્વાસ કરું છું પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં, જીવિત પરમેશ્વરના પુત્રમાં. હું વિશ્વાસ કરું છું કે પ્રભુ ઈસુ મારા આત્માને બચાવવા માટે વધસ્તંભ પર મર્યા, અને તમે તેને ત્રીજા દિવસે મૃત્યુમાંથી જીવતા કર્યા, અને તેઓ સદા માટે જીવિત છે.
હું આજે મારા મોંથી ઘોષણા કરું છું કે પ્રભુ ઈસુ મારા સ્વામી છે, મારા પ્રભુ છે, તેઓ જીવિત પરમેશ્વર છે. આજથી હું બચી ગયો છું, આજથી હું પરમેશ્વરની સંતાન છું. ધન્યવાદ પ્રભુ મને બચાવવા માટે, ધન્યવાદ. હું આથી નવો જન્મ્યો છું, હું વિશ્વાસ દ્વારા પરમેશ્વરના જીવનને ગ્રહણ કરું છું. પ્રભુ ઈસુના નામમાં આમીન. પ્રેઝ ધ લોર્ડ. જો તમે આ પ્રાર્થના કરી છે, સ્વાગત છે તમારું પરમેશ્વરના રાજ્યમાં. અહીંયા ડિટેલ ત્યાં લખેલી હશે, અમને જણાવો, ફોન કરીને જણાવો, જેથી અમે તમારી માટે પ્રાર્થના કરી શકીએ. અને અમે તમને એક પુસ્તક આપવા માંગીએ છીએ, એનું ટાઇટલ છે હવે જો તમે નવો જન્મ પામ્યા છો, તો એની સોફ્ટ કોપી અમારી પાસે અવેલેબલ છે, જે તમે પોતે પ્રિન્ટ કરી શકો અને વાંચી શકો. પ્લીઝ અમારી સાથે સંપર્ક કરો. એ ભારતની 20 ભાષાઓમાં ઉપલબ્ધ છે. કોઈ પણ ભાષામાં જો તમે ઈચ્છો છો, અમારી પાસે તે ઉપલબ્ધ છે. હિન્દી, ઇંગ્લિશ, તમિલ, તેલુગુ, કન્નડા, મલયાલમ, ઉડિયા, કોઈ પણ ભાષામાં જે છે તમારે ત્યાં બોલાય છે, તેમાં તે ઉપલબ્ધ છે. પ્રેઝ ધ લોર્ડ, હાલેલુયા. આ સમય છે તમારા ભેટ, તમારા દશાંશ, તમારી પાર્ટનરશીપને આપવાનો. અમારી ડિટેલ સ્ક્રીન પર છે. જો તમે ઓનલાઈન જોઈ રહ્યા છો તો પણ તમે આપી શકો છો. પ્રેઝ ધ લોર્ડ. પ્રાર્થના કરીશું આપણે ભેટ માટે. ધન્યવાદ આપે છે પ્રભુ આ ભેટને લાવવાનો અનુગ્રહ, સન્માન, અનુગ્રહ, યોગ્યતા આપવા માટે. જેમ અમે આપ્યું છે તેની વૃદ્ધિ પામેલી ફસલ અમારી પાસે તેજીથી આવી રહી છે પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં. જે તમારું અમારી માટે સપનું છે સમૃદ્ધિનું, એ પૂરું થઈ રહ્યું છે પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં. હા પ્રભુ, અમે પ્રચુરતાના સ્તરમાં જીવી રહ્યા છે પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં, જ્યાં અમારી પાસે જરૂર કરતાં વધુ છે તમારા રાજ્યના વિસ્તાર માટે આપવા માટે પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં. ધન્યવાદ આપે છે પ્રભુ. ધન્યવાદ, ધન્યવાદ આપે છે પ્રભુ. ધન્યવાદ આપે છે. અમે આ ભેટો પર આશીર્વાદો આહ્વાન કરીએ છીએ તમારા રાજ્યના વિસ્તાર માટે પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં. આમીન. પ્રેઝ ધ લોર્ડ. સમય છે આપણે ઊભા થઈશું, પ્રભુનો આભાર માનીશું. પરમપિતાનો પ્રેમ, ઈસુ ખ્રિસ્તનો અનુગ્રહ અને પવિત્ર આત્માની સહભાગિતા આપણી સાથે સદાકાળ સુધી બની રહેશે પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં. આમીન. નિશ્ચય ભલાઈ અને કરુણા સદા મારા જીવનમાં નિવાસ કરશે અને હું સદાકાળ માટે પરમેશ્વરના ઘરમાં નિવાસ કરીશ પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં. આમીન. આનંદ મનાવો. વચન કામ કરે છે અને વચન ઉત્તમ ભાગ છે. થેન્ક યુ. ગોડ બ્લેસ યુ. Subscribe to our channel, hit the bell icon, like, comment and share. Thank you and God bless you.